शान्तिकम् वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगणरघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवम् श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तुते तप्त कांचन गौरांगी श्रीराधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी इति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात् देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण सर्वने सनातन हरे कृष्ण माता जी। हरे कृष्णा दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। हरे कृष्णा सर्वे ने। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद ने प्रणाम। हरे कृष्ण प्रभु दंडवत प्रणाम। हरे कृष्णा आनंद प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्णा तप्त कंचन माता जी हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। दंडवत प्रणाम माता जी। हरे कृष्णा चिंतन प्रभु जी। हरे कृष्णा रेखा माता जी। તો આજે આપણે લઈશું શ્રીમદ ભગવદ્ ગીતાનો અધ્યાય નંબર 5 જેનું નામ છે કર્મયોગ. ત્રીજો અધ્યાય પણ કર્મયોગ હતો. પાંચમો અધ્યાય પણ કર્મયોગ છે. ત્રીજા અધ્યાયમાં પણ કર્મના સંદર્ભમાં અર્જુન દ્વારા પ્રશ્ન ઉદ્ભવે છે. સૌથી પહેલા કોને યાદ છે ત્રીજા અધ્યાયના શરૂઆતમાં અર્જુનનો કયો પ્રશ્ન હતો? કોણ કહેશે આપણને? પહેલા અને બીજા બે શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે ત્રીજા અધ્યાયમાં. હરે કૃષ્ણ. કોઈને યાદ નથી? એટલે પહેલા અધ્યાયમાં જે પ્રશ્નો એના મનમાં હતા એની વાત કરે છે પ્રભુજી? ના, ત્રીજા અધ્યાયના સૌથી પહેલા પ્રશ્ન ક્યાં પૂછે છે અર્જુન? હા ત્રીજા અધ્યાય. હરે કૃષ્ણ પ્રભુજી, તમે જી બોલો. બુદ્ધિને બુદ્ધિને તમે શ્રેષ્ઠ ગણતા હોય તો તમે આ ઘોર યુદ્ધ કરવા માટે શા માટે પ્રેરો છો એવું કે છે? હરે કૃષ્ણ પ્રભુજી. પહેલા શ્લોકમાં અને બીજા શ્લોકમાં हरे कृष्ण जी। रेखा माता जी आप कहीं बोलो છો? आप म्यूट છો?
એમ કે તારી બુદ્ધિ મોંરૂપી ગાઢ જંગલને પાર કરી જશે ત્યારે ખબર પડશે એમ. એ તો ભગવાન એટલે અર્જુનનો આપણે પ્રશ્ન ક્યાંથી ઉદ્ભવ્યો એ આપણે લીધો હતો. પણ બીજા શ્લોકમાં અર્જુનનો શું પ્રશ્ન હતો? પહેલા કે તું શ્લોકમાં જેમ થઈ જઈશ તો પછી શું થશે એમ. ઓકે ના પહેલા શ્લોકમાં કીર્તિમાન પ્રભુજીએ કીધું એ પ્રશ્ન હતો કે ભાઈ જો આ બુદ્ધિને સકામ સકામ કર્મ કરતા કરવાનું શ્રેષ્ઠ માનતા હો તો મને શું કામે ઘોર યુદ્ધમાં પ્રવૃત્ત કરો છો? એ પહેલા શ્લોકમાં પ્રશ્ન હતો અને બીજા શ્લોકમાં હજી પ્રશ્ન પૂછે છે અથવા તો ભગવાનને વિનંતી કરે છે. શું કે છે? મારા માટે જે સૌથી વધુ હિતાવહ હોય તે. હા અને શેના સંદર્ભમાં કે છે અર્જુન ત્યારે? કે ભાઈ આપના દ્વિઅર્થી શબ્દોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે, માટે હા મારા માટે હિતકારી અથવા કલ્યાણકારી હોય એ મને બતાવો. કે યાદ આવ્યું? કન્ફ્યુઝન હોય. કન્ફ્યુઝન હોય છે, બરાબર. કે ભાઈ આત્મજ્ઞાન પ્રાપ્ત કરીને ભગવાનની ખોજમાં લાગી જાઓ, યુદ્ધ છોડીને, મેદાન છોડીને, કે પછી સ્વધર્મ નિભાવો. આ બે ભગવાને મહત્વનું જ્ઞાન આપ્યું હતું બીજા અધ્યાયમાં. એમાં એની બુદ્ધિ મૂંઝાઈ જાય છે કે ભાઈ આપના દ્વિઅર્થોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે. ઓકે, તો ચાલો હવે આવી રીતે પાંચમા અધ્યાયમાં પણ છે ને અર્જુનનો પ્રશ્ન ઉદ્ભવે છે અને મોરલેસ આપણે કહી શકીએ કે ત્રીજા અધ્યાયમાં જે પ્રશ્ન ઉદ્ભવેલો હતો એમાં એના સંદર્ભમાં જ આપણે છે. ખાલી શબ્દો આપણે કહી શકીએ થોડા ઘણા બીજા છે. તો અહીંયા અર્જુન શું પૂછે છે પહેલા શ્લોકમાં કે અર્જુને કહ્યું, હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. તો ત્રીજા અધ્યાયમાં પણ બીજા શ્લોકમાં અર્જુન એ જ કહે છે ને કે આપના દ્વિઅર્થોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે. તો અહીંયા પણ એ રીતે બે ચીજને કમ્પેર કરે છે અર્જુન કે ભાઈ તમે પહેલા મને કર્મનો ત્યાગ કરવાનું કહ્યું અને પછી મને તમે ભક્તિયુક્ત કર્મ કરવાનું કહો છો. તો કે હવે આ કૃપા કરીને મને નિશ્ચિત રૂપે કહેશો કે આ બંનેમાંથી મારા માટે કયું વધારે કલ્યાણકારી છે? અત્યાર સુધી જોવા જઈએ તો ભગવાને ક્યાંય કર્મનો ત્યાગ કરવાનું કીધું નથી. ભગવાને કર્મના ફળનો ત્યાગ કરવાનું આપણને કીધેલું છે. પણ અર્જુનના મનમાં આવી રીતે પ્રશ્ન ઉદ્ભવે છે તો જે ફળ શબ્દ હતો એ ત્યારે અર્જુન ખાઈ જાય છે. આપણને પણ બધાને શું છે, ફળ ખાવાની બહુ ઈચ્છા હોય છે ને, ફળ પ્રાપ્ત કરવાની બહુ ઈચ્છા હોય, ફળ માણવાની બહુ ઈચ્છા હોય, ફળને ભોગવવાની બહુ ઈચ્છા હોય આપણને. એવી જ રીતે પણ ત્યારે અર્જુન ફળ શબ્દ ખાઈ જાય છે. હવે અર્જુનનો જે આ પ્રશ્ન ઉદ્ભવ્યો હતો જે ભગવાને આપણને ચોથા અધ્યાયમાં 41મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય પોતાના કર્મના ફળનો પરિત્યાગ કરીને, ફળ અર્જુન ભૂલી ગયો, ખાઈ ગયો, અને કર્મનો પરિત્યાગ કરીને પછી ભગવાને શું કીધું હતું? ભક્તિ યોગમાં કર્મ કરે છે. તો અર્જુન પણ આવી રીતે પ્રશ્ન ઉપે છે કે આપે પહેલા મને તમે કર્મનો ત્યાગ કરવાનો કહો છો અને પછી ભક્તિયુક્ત કરવાનો કહો છો. તો આ બેમાંથી મારે શું કરવું? હવે મારા માટે હિતાવ અથવા કલ્યાણકારી શું છે મને બતાવો. તો આના સંદર્ભમાં ભગવાન અર્જુનને જવાબ આપે છે. તો અર્જુન જવાબ આપતા ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકમાં કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે ઉત્તર આપતા કહ્યું, મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે. હવે આપણને લાગે ભગવાને કેમ આમ જવાબ આપ્યો? તો એક રીતે જોવા જઈએ તો ભગવાને આજે જવાબ આપ્યો છે એ મુક્તિના સંદર્ભમાં જે જવાબ આપેલો છે એકદમ યથાર્થ જવાબ છે આપણે. કારણ કે જો મુક્તિ એટલે કે ભાઈ આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી ચક્કરમાંથી આપણે ભગવાનના ધામમાં પહોંચવું હોય અથવા તો ભગવાન સાથે આપણે જે લોકો અષ્ટાંગ યોગ અને ધ્યાન યોગનું સંદર્ભમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે એ લોકોનો ઉદ્દેશ શું હોય છે કે ભગવાન એક જ્યોતિ, પ્રકાશ અથવા ઉર્જાના રૂપમાં છે, એમાં આપણે વિલીન થઈ જવું અથવા આપણે એકાકાર થઈ જવું. તો એ પણ જેને કહીએ સાયુજ્ય મુક્તિ છે. આપણે 5 પ્રકારની મુક્તિ હોય છે એમાં એને સાયુજ્ય મુક્તિ કહેવાય છે. અને બાકી જે 4 પ્રકારની મુક્તિ છે એ આપણે ભગવાનના ધામ સુધી આપણે પહોંચીએ છીએ. બાકી છે આપણે સારૂપ્ય મુક્તિ, સારશિષ્ટ મુક્તિ, સાલોક્ય મુક્તિ અને સામીપ્ય મુક્તિ. તો આ બધી ચીજ જે છે આપણે ભગવાનના ધામમાં પહોંચીને ભગવાન જેવું આપણને રૂપ ધારણ કરી શકીએ, ભગવાનના જેવા લક્ષણો આપણામાં આવી શકે, ભગવાનના લોકમાં આપણે ભગવાનના ધામમાં આપણે નિવાસ કરી શકીએ અને સામીપ્ય એટલે કે ભગવાનની સાનિધ્યમાં આપણે રહી શકીએ. આ ચાર ટાઈપની જે મુક્તિ જે છે એ ભગવાનના ધામમાં પહોંચીને આપણને પ્રાપ્ત થાય. અને સાયુજ્ય ભક્તિ જે છે એ ભગવાનના નિરાકાર પાસામાં એટલે કે ભગવાનની ઉર્જા અથવા મુક્તિમાં આપણે વિલીન થવાની અથવા એકાકાર થવામાં આપણને પ્રાપ્ત થાય. તો આ બધી પ્રકારની જે મુક્તિ છે તો ડેફિનેટલી એના માટે આપણે શું છે કે ભૌતિક દુનિયાના બધાના ઉપર મોહ માયા ઉપર કાબુ મેળવીને જે લોકો અષ્ટાંગ યોગ અને ધ્યાન યોગમાં પ્રવૃત્ત થયેલા હોય છે એને બધા ભૌતિક દુનિયાના રિલેટેડ કર્મોનો ત્યાગ કરવો પડે. તો જ જઈને એટલી ઊંડી સાધના અને તપસ્યા કરી શકે.
અને પછી જે આપણે ભક્તિ માર્ગમાં છે, આપણે કહીએ ને કે આપણા જીવનમાં રહીને, સાંસારિક જીવનમાં રહીને પણ આપણે ભક્તિયુક્ત કર્મ એટલે કે ભાઈ નિષ્કામ કર્મની સાથે સાથે ભગવાનની ભક્તિ એડ કરીને આપણે કર્મ કરીને આપણે ભગવાનના ધામમાં અથવા તો ભગવાનને પ્રાપ્ત કરી શકીએ. એટલા માટે અહીંયા ભગવાન કહે છે કે મુક્તિ માટે તો કર્મનો ત્યાગ જે અષ્ટાંગ યોગ અને ધ્યાન યોગ માટે જરૂરી છે, અને ભક્તિયુક્ત કર્મ જે લોકો ભક્તિ માર્ગમાં ચાલે છે એના માટે નિષ્કામ ભાવે કર્મ અને સાથે સાથે ભગવાનની ભક્તિ એડ કરવી જરૂરી છે. એટલા માટે એ ભગવાન કહે છે કે ભાઈ બંને ઉત્તમ છે, પણ સાથે સાથે જે આપણને ભગવાન બતાવે છે બહુ મહત્વનું છે આપણા માટે, કહે છે કે પરંતુ આ બંને પૈકી એટલે કે ભાઈ કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ, એ બેમાં કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. કારણ કે આપણા માટે એ અવસ્થા અને એ સાધના અને એટલી ઉચ્ચ અવસ્થા તપસ્યા પ્રાપ્ત કરવી કળિયુગમાં બહુ ડિફિકલ્ટ છે. અને આપણા માટે તો બધું એક જ કહી શકીએ કે ભાઈ આ સંસારમાં રહીને, આ દુનિયામાં રહીને જ આ જ શરીરને આપણે માધ્યમ બનાવીને ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈને એને કે અનન્ય ભક્તિ લેવલ પ્રાપ્ત કરીને આપણે ભગવાનના ધામ સુધી પહોંચવાનું છે. અને એ જ ભગવાન આપણને બતાવે છે કે ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. હવે આના જ ઉપર આપણે કહી શકીએ કે આ 5મો અધ્યાય જે છે આપણે આધારિત છે. ભગવાન આપણને બતાવે છે કે ભાઈ ભક્તિયુક્ત કર્મ કરીને કેવી આપણે દશા પ્રાપ્ત કરી શકીએ છીએ, કેવી રીતે આપણે ભક્તિયુક્ત કર્મ કરવું જોઈએ, ભક્તિયુક્ત કર્મ જે મનુષ્ય કરતો હોય છે એ કેવી રીતે બીજા લોકોને પણ ગમતો હોય છે, અને બાકી બધા પ્રત્યે પણ આવા વ્યક્તિની કેવી સંભાવના હોય છે. આ બધું જ્ઞાન ભગવાન આપણને આ 5મા અધ્યાયમાં આપે છે કર્મયોગમાં. એટલે કે આપણે વિશેષ રૂપે કહી શકીએ આ અધ્યાય એક્સક્લુઝિવલી આપણે કૃષ્ણભાઈ ભાવના યુક્ત કર્મ અથવા તો નિષ્કામ અને નિસ્વાર્થ ભાવે કર્મ કરતા કરતા સાથે સાથે ભગવાનની ભક્તિમાં કેવી રીતે પ્રવૃત્ત થવું એના ઉપર આપણે આધારિત છે. આમાં ભગવાન એના સંદર્ભમાં આપણને બધું જ્ઞાન આપે છે. તો હવે ભગવાન આપણને આગળ વધતા કહે છે 3જા શ્લોકમાં છે કે જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે અને ન કર્મફળની ઈચ્છા રાખે છે તેને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. એટલે કે અહીંયા ભગવાન નિત્ય સંન્યાસી એટલે કે ને કે આજીવન સંન્યાસીનું આપણે જીવન જીવી રહ્યો છે. કારણ કે જે લોકો સંન્યાસીને આપણે પરિભાષા કેવી રીતે જાણતા હોય છે કે છોડો ઘર બાર ચલો હરિદ્વાર, એવા ભગવા વસ્ત્રો પહેરી લેવાના, મોટી દાઢી રાખી લેવાની, અથવા તો આપણે હાથમાં કોઈક એવા સાધન લઈ લેવાના, કમંડળ છે કે કાંઈ છે એવી મોટી માળા પહેરી લેવાની, અને જઈને આપણે સાધના અને તપસ્યા કરીએ એટલે સંન્યાસી જાણીએ. પણ અહીંયા ભગવાન એ આપણને બતાવતા નથી. ભગવાન આપણને અહીંયા નિત્ય સંન્યાસીની પરિભાષા છે બતાવતા કહે છે કે જે કર્મફળનો તિરસ્કાર નથી કરતો. હવે આપણે આના સંદર્ભમાં શું સમજવાનું કે ભાઈ ડેફિનેટલી આપણે કંઈક ને કંઈક માની લો નિસ્વાર્થ ભાવે અથવા તો નિષ્કામ ભાવે પણ કર્મ કરવામાં આગળ વધતા હોઈએ, પણ આપણને ફળ તો મળે જ છે. જે કોઈ પણ કર્મ કરીએ આપણને વધારે ઓછું, વહેલું મોડું, સારું ખરાબ, કંઈક ને કંઈક આપણને ફળ મળતું હોય છે. તો એ ફળને શું છે આપણે ભગવાનની કૃપા સમજીને સ્વીકારવાનું કે ભાઈ જેવી ભગવાનની મરજી હશે એ પ્રમાણે મને મારા કર્મોનું ફળ મળ્યું. માની લો આપણને ઈચ્છા પ્રમાણે ઓછું ફળ મળે, મોડું ફળ મળે, અથવા તો ઘણીવાર વિપરીત ફળ મળે, તો આપણે એના પ્રત્યે ઘણીવાર કેવું અનાદર જેવું કરીએ, ઓહ મેં તો કેટલી બધી મહેનત કરી હતી, મેં તો કરવામાં કાંઈ બાકી નહોતું રાખ્યું, બધા પ્રયાસો કરી રાખ્યા હતા, દિવસ રાત મહેનત કરતો હતો, પણ તેમ છતાં પણ મારી મહેનતનું આ કેવું ફળ મળ્યું તમારે. એટલે કે કેવો એના પ્રત્યે અનાદર અને તિરસ્કાર કરે. તો એના સંદર્ભમાં ભગવાન બતાવે છે કે જે ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે, એટલે કે ભાઈ જે મળ્યું ભગવાનની કૃપા પ્રમાણે મળ્યું, જે ભગવાને આપ્યું મારા ભાગ્યમાં જે લખાયેલું હશે અથવા તો જે મારા કર્મોની ગતિ હશે એ પ્રમાણે મને પ્રાપ્ત થયેલું છે, આવી રીતે એને સ્વીકારે તો કે કર્મફળનો તિરસ્કાર નથી કરેલો. પછી સાથે સાથે ભગવાન આપણને એ પણ બતાવે છે કે કર્મફળની ન તો ઈચ્છા રાખે છે. જો ઈચ્છા ન રાખીએ તો સૌથી સારું. નિષ્કામ ભાવે નિસ્વાર્થ ભાવે કર્મમાં પ્રવૃત્ત થઈએ એનાથી ઉત્તમ વધુ કાંઈ નથી. પણ જે આપણને અનાયાસે જે ફળ પ્રાપ્ત થાય છે એને પણ જો આપણે સાથે સાથે સ્વીકારી લઈએ ને, આપણે ગમે તેટલી મહેનત કે કાંઈ પણ કર્યું હોય પણ ના, જે ફળ મળે બસ ભગવાનના પ્રમાણે મળેલું છે ને, આપણે એને આવકારીએ આપણે. તો આ રીતે ભગવાન કહે છે કે એને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. એટલે કે સંન્યાસી આપણે એવું નથી કે ખાલી ઘર બાર છોડીને આપણે હરિદ્વાર અથવા જંગલમાં જઈને તપસ્યા અથવા સાધના કરીએ તો જ આપણે સંન્યાસી બની શકીએ. આ જીવનમાં આપણા નિયત કર્તવ્ય કર્મ કરીને પણ આપણે સંન્યાસીની અવસ્થા સુધી પહોંચી શકીએ છીએ. સાથે સાથે ભગવાનની ભક્તિ આપણે એડ કરતા રહીએ અને કર્મફળની આશા ન રાખીએ, અને જે કાંઈ પણ મળે બધામાં સંતોષ માનીએ, ભગવાનની કૃપા માનીએ. એટલા માટે પછી ભગવાન આગળ કહે છે, હે બાહુ અર્જુન, હે મહાબાહુ અર્જુન,
આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈને, ક્યાં બધા દ્વંદ્વો? ઓછું, વધારે, સારું, ખરાબ, શુભ, અશુભ, આવા બધા જે છે ને દ્વંદ્વો છે આપણે, એટલે કે ડ્યુઆલિટી, એનાથી રહિત થઈને, એટલે કે એનાથી પરે થઈ જાય છે. ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. તો જ્યારે આપણે આ જીવનમાં આવા બધા દ્વંદ્વોથી આપણે ઉપર ઉઠશું, ત્યારે જ આપણે એ મુક્ત અવસ્થા સુધી આપણે આપણી પ્રગતિ કરી શકશું, આપણે આગળ વધી શકશું. તો એ ભગવાન આપણને બતાવે છે કે ભાઈ જે આ બધા જે કર્મો જે છે આપણને બંધન કરતા જે છે, સૌથી પહેલા તો આપણે નિસ્વાર્થ અને નિષ્કામ ભાવે કર્મ કરવાના છે, અને જે ફળ મળે ભગવાનની કૃપા સમજીને આપણે સંતોષ માનીને અને સ્વીકારીને આપણે કરીએ, આસ્તે આસ્તે આપણે મુક્તિ પંથે આગળ વધીએ છીએ, અથવા તો ભગવાનને પ્રાપ્ત કરવાના માર્ગ ઉપર આપણા જે મનુષ્ય જીવનનો ઉદ્દેશ છે એને પ્રાપ્ત કરવામાં આપણે આગળ વધી શકીએ છીએ. હવે પછી ભગવાન આપણને બતાવે છે કે ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી. માની લો કોઈ વિચારે કે ના ભાઈ, હું તો આ બધું આ સંસાર અસાર છે, હારી ગયો, થાકી ગયો, કંટાળી ગયો, અને છોડો ઘર દ્વાર બધું, ચાલો હું તો હરિદ્વાર જઈને આવી રીતે સંન્યાસ લઈ લઉં છું, અને ત્યાં જઈને ભગવાનની સાધના અને તપસ્યામાં જોડાઈ જઈશ. હરે કૃષ્ણ. ઓકે, તો ડેફિનેટલી ત્યાં જઈને આપણને શું ખાતરી છે કે આપણે સંન્યાસ કરી શકશે, સંન્યાસમાં પોતે પ્રવૃત્ત થઈ શકશે અને ભગવાનની સાધના અને તપસ્યામાં પણ પ્રવૃત્ત થશે? કારણ કે આ જે ત્રિગુણી માયા છે અને આપણો જે સ્વભાવ છે એ તો આપણને છોડવાનું જ નથી. ખાલી બાહ્ય રીતે આપણે આવા વસ્ત્રો પરિધાન કરી લેવાથી, અથવા તેવા કોઈ સાધન હાથમાં લઈ લેવાથી, અથવા કોઈ માળા પહેરી લેવાથી આપણે તો સંન્યાસી નથી બની જતા. ભગવાને આપણને આગલા શ્લોકમાં બતાવ્યું કે ભાઈ નિત્ય સંન્યાસીની પરિભાષા શું છે. હવે ત્યાં જઈને પણ એનો ક્યાંક બીજે ત્યાં જીવ લાગી જાય, કંઈક મન ભટકી જાય, અથવા તો ક્યાં ત્યાં જઈને પાછો કોઈ નવો સંસાર માંડી લે, તો એને શું સુખ અને શાંતિ પ્રાપ્ત થવાની છે? તો ડેફિનેટલી નથી થવાની. એના કરતાં બેટર છે કે ભાઈ આ સંસારમાં રહીને પોતાના જે નિયત કર્તવ્ય કર્મો છે, પોતાની જે જવાબદારી છે એ નિભાવતો રહીએ, ભગવાનમાં વિશ્વાસ રાખે, ભગવાનમાં શ્રદ્ધા રાખે, ભગવાનમાં આસ્થા રાખે, અને સાથે સાથે ભગવાન વિશેનું જ્ઞાન મેળવીને ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થાય, તો જ ભગવાન કહે છે કે ભાઈ આપણે સુખ અને શાંતિ પ્રાપ્ત કરી શકીએ છીએ. એટલા માટે ભગવાન કહે છે કે પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય એટલે કે શું ભાઈ? આવી રીતે પોતાના જે કર્તવ્ય કર્મો છે, જવાબદારી છે, નિભાવવાની જ છે આપણે, એનાથી આપણે છટકવાનું નથી આપણે, અને સાથે સાથે મનુષ્ય જીવનનો ઉદ્દેશ જાણીને પોતે આગળ વધવાનું છે. આને કહેવાય આપણે વિચારશીલ મનુષ્ય. તો ભગવાન કહે છે કે પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. જેમ ભગવાન આગલા શ્લોકમાં આપણને બતાવ્યું કે તરત મુક્તિ પંથે પોતે આગળ વધે છે, એવી જ રીતે પણ અહીંયા ભગવાન આપણને રિઝલ્ટ તરીકે બતાવે છે, ફળ તરીકે, કે ભાઈ પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. હજી આગળ હવે ભગવાન આપણને બતાવે છે કે જે મનુષ્ય ભક્તિ ભાવે કર્મ કરે છે, જે વિશુદ્ધ આત્મા છે. વિશુદ્ધ આત્મા એટલે કે શું ભાઈ? આપણા હૃદયમાં અથવા આપણા મનમાં કોઈ જાતના રાગ, દ્વેષ, ક્રોધ ન હોય, કોઈ જાતના દ્વંદ્વો ન હોય. આપણે સારું, ખરાબ, વધારે, ઓછું, વહેલું, મોડું, અને આવા બધા પ્રત્યે કોઈ પ્રત્યે આપણને ક્રોધ ન હોય, કોઈ ચીજનો આપણને અહંકાર ન હોય, તો એ બધી આપણે વિશુદ્ધ આત્મા છે. અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખે છે. મન અને ઇન્દ્રિયોને વશમાં રાખવાનો મતલબ શું? કે ભાઈ ભૌતિક દુનિયાના જે બધા મોહ માયા અને આકર્ષણ આપણને આવૃત કરવાની કોશિશ કરે છે, અથવા તો આપણને એમાં મોહિત કરવાની કોશિશ કરે છે, એમાં આપણે સંપૂર્ણ રીતે કાબુ મેળવવાની કોશિશ કરવાની. આસ્તે આસ્તે આપણે એ જ બધી ઈચ્છાઓને મનમાંથી જાગે ને મનમાં સમાવી દેવાની. આપણે એનું વધારે ચિંતન કરીને આગળ નહીં વધવાનું. તો આવી રીતે આપણી મન અને ઇન્દ્રિયોને આપણે વશમાં રાખી શકીએ, તો તે વ્યક્તિ જે છે સૌને પ્રિય હોય છે, અને બધા જીવો તેને પ્રિય હોય છે. ઘણી વાર આપણે જો આપણે આજુબાજુમાં પણ આપણને આવા વ્યક્તિ અથવા આવા માણસો છે ને જોવા મળી જાય. ક્યારેક આપણા ઓફિસમાં બી આવા કોઈ માણસો હોય તમારે, કે જેને કહે ને સવારથી ટાઈમસર આવે, પોતાનું જે કામ હોય પોતાનું કામ કરીને રાખે, કોઈ જાતમાં લપણ છપણ નહીં, કોઈ જાતમાં કોઈ વધારે રુચિ નહીં, કે કોઈ જાતની કોઈ પંચાયત નહીં, કે ચર્ચા નહીં, કાંઈ નહીં. તમારે શાંત પોતાના ટાઈમ પ્રમાણે, શેડ્યુલ પ્રમાણે એને જે કામ આપવામાં આવેલું હોય, કામ કરી પાછો જેવો સમય આવે ઊભો થઈને પાછો પોતે પોતાના બીજા કામમાં, કે જે પ્રમાણે બીજું આગળ ડ્યુટી એ પ્રમાણે કરતો રહે. તો આવા વ્યક્તિ જે લોકો હોય ને, આપણે ઘણી વાર આપણને કે ભાઈ એ વ્યક્તિ તો આપણે કહે ને કે ભગવાનનો માણસ છે. એને ખાલી એના કામથી કામ મતલબ છે, એને બીજી કોઈ ચીજમાં ઇન્ટરેસ્ટ જ નથી, બીજી કોઈ ચીજમાં એને કઈ પંચાયત નથી, કઈ જાણવાની ઈચ્છા નથી. તો ડેફિનેટલી એ જે વ્યક્તિ શાંત વ્યક્તિ હોય ને, એ વ્યક્તિ પણ બધા લોકોને છે ને એને ગમતા હોય, કારણ કે બધા પ્રત્યે ન્યુટ્રલ ભાવે રહેતો હોય.
અને બધા પ્રત્યે જ્યારે ન્યુટ્રલ ભાવે રહેતો હોય ત્યારે બધી વ્યક્તિને પણ છે ને એ વ્યક્તિ ગમે, કારણ કે એની સાથે કોઈ દી એની ચર્ચા ન થઈ હોય, કોઈ દી એની સાથે એનો કોઈ ઝઘડો ન થયો હોય, કોઈની સાથે એવી કોઈ મોટી લેવડ દેવડ કે આપલે ન થઈ હોય, વાતોની કે શબ્દોની કે ક્રોધની કઈ તમારે, અને બધાને પ્રિય હોય આપણે. અને એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. ડેફિનેટલી પણ કાર્ય તો કરે જ છે, ખાલી બાકી બધી જે પંચાયત અથવા લપડ ને બધી એક્ટિવિટીમાં છે પોતે પ્રવૃત્ત નથી થતો, ક્રોધ નથી કરતો, ઝઘડો નથી કરતો, કોઈ દલીલ નથી કરતો, કોઈ આર્ગ્યુમેન્ટ નથી કરતો, કાંઈ નથી કરતો તમારે, પણ પોતાનું કામ તો બરાબર કરે જ છે. હવે એ ભગવાન કહે છે કે કદાથી લિપ્ત થતો નથી. તો શેનાથી લિપ્ત થતો નથી એ પછી ભગવાન આપણને આગળના શ્લોકમાં એક સરસ મજાની કમળપત્રની એક્ઝામ્પલ આપીને બતાવે છે કે જે મનુષ્ય કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરીને, હવે જેમ પેલા ભગવાને કીધું ને કે ભાઈ કર્મફળનો તિરસ્કાર નથી કરતો, તેનો મતલબ શું કે ભાઈ જે મળ્યું ભગવાનની કૃપા મળીને પોતે સ્વીકારી લીધું, અને એ પણ ભગવાનને સમર્પિત કરી દીધું. ભગવાનની તમારી કૃપાથી હું આજે મને આ પ્રાપ્ત થયેલું છે અને હું એને ભોગવી રહ્યો છું, પ્રસાદના રૂપમાં પોતેને ગ્રહણ કરે છે. એટલે કે જે કાંઈ પણ પોતાને પ્રાપ્ત થયેલું છે એને ભગવાનની કૃપા સમજીને સ્વીકારીને પોતે પ્રસાદ તરીકે ગ્રહણ કરે છે અથવા તો ભગવાનને સમર્પિત કરે છે. અને આસક્તિ રહિત થઈને પોતાનું કર્તવ્ય કર્મ કરે છે. આસક્તિ રહિત એટલે કે શું? મનમાં જે બધી અને ઇન્દ્રિય તૃપ્તિના જે વિષયો અને બધા આકર્ષણો જે છે એના ઉપર એને પોતે સંયમ રાખેલો છે, કાબુ મેળવેલો છે, અને જે કાંઈ પણ પોતે કાર્યમાં પ્રવૃત્ત થાય છે એમાં પણ એને કોઈ ફળની ઈચ્છા નથી હોતી, અથવા તો નિસ્વાર્થ ભાવે પોતાનું કર્મ કરે છે, પોતાનું કર્તવ્ય કર્મ કરે છે. તે જેમ કમળપત્રની જળથી અસ્પૃશ્ય રહે છે તેમ પાપ કર્મોથી અલિપ્ત રહે છે. તો જેમ ભગવાન આપણને આગલા શ્લોકમાં બતાવ્યું ને કે બધા કાર્યો કરતો હોવા છતાં પણ અલિપ્ત રહે છે, તો શેનાથી અલિપ્ત રહીએ છે? તો કે પાપ કર્મોથી. આપણે જે કાંઈ પણ કાર્ય કરીએ છીએ જાણતા અજાણતા આપણને ખબર નથી હોતી, પણ કંઈક ને કંઈક એમાં બધા દોષ રહેલા હોય છે, અને કંઈક ને કંઈક આવી પાપવૃત્તિમાં પણ આપણે પ્રવૃત્ત થઈ જઈએ છીએ. પણ જ્યારે આપણે આવી ભાવનાથી કર્મ કરશું આપણને, તો એમાં જે જાણતા અજાણતા પણ જે દોષો રહેલા હશે એ આપણને ટચ નહીં કરી શકે, અથવા તો આપણે એનાથી બધાથી સંપૂર્ણ રીતે આપણે અલિપ્ત રહી શકશું અથવા તો અળગા રહી શકશું. જેમ કમળનું પુષ્પ હોય તમારે, કાદવમાંથી આપણે લઈએ તો પણ એમાં કાદવ આવે નહીં, પંખડીમાં જરાય, અને ડાળીમાં પણ, અને પંખડીમાં પણ જે પાણી લાગેલું હોય એની પાંખડી કેટલી સરસ મજાની સિલ્કી હોય તમારે, એક જાતનું એના સરસ ઉપર વેક્સ કોટિંગ નું થયેલું હોય એના જેવું લાગે, આરામથી પાણી એના ઉપરથી સરકી જાય. તો એવી જ રીતે પણ જે કાંઈ પણ કાર્યમાં આપણે પ્રવૃત્ત થયેલા હોઈએ છીએ, જેમાં દોષો રહેલા હોય, આપણને અડ્યા વગર અથવા તો એ પાપ કર્મથી આપણે પીડાવવું ન પડે, અથવા તો એ કર્મથી આપણે બંધાઈએ નહીં, એવી રીતે એનાથી આપણે ઇન્સ્યુલેટેડ રહીએ છીએ અથવા તો અલિપ્ત રહીએ છીએ. આ રીતે સરસ મજાની કમળ પુષ્પની એક્ઝામ્પલ આપીને ભગવાન આપણને બતાવે છે. હવે પછી ભગવાન આપણને બતાવે છે 11મા શ્લોકમાં કે માની લો આવી ભાવનાથી આપણે શું કામે કર્મ કરીએ. એક તો ભાઈ કોઈ કર્મફળની આશા નથી રાખવાની, નિષ્કામ ભાવે નિસ્વાર્થ ભાવે આપણે કર્મ કરવાનું છે, અને આપણને ખબર નથી કેવું ફળ મળશે, અને જે ફળ મળે કદાચ આપણી અપેક્ષા પ્રમાણે આશા ન રાખેલી હોય તો સૌથી સારું, પણ જ્યારે અપેક્ષા રાખેલી હોય ક્યારેક આપણને એમાં વાંધો આવે જ છે. આપણે કહી શકીએ આપણી સંપૂર્ણ રીતે આશા પ્રમાણે હંમેશા આપણને ફળ મળતું જ નથી, એટલે કે ભાઈ વધારે ઓછું સારું મોટું બધું આપણને મળે છે. તો પછી કોઈ જે વ્યક્તિ છે આવી ભાવનાથી એ પાછું એ ફળ પણ જે મળે એમાં પણ આપણે ભગવાનને સમર્પિત કરીને ભાવથી આપણે ભોગવવાનું છે. તો પછી કોઈ વ્યક્તિ આવી રીતે શું કામે કર્મમાં પ્રવૃત્ત થાય? એનું કારણ શું? તો એનું કારણ પણ અહીંયા ભગવાન આપણને બતાવે છે કે યોગીજનો સૌથી પહેલા તો એના બધું જ્ઞાન પ્રાપ્ત કરેલું હોય છે, અને ડેફિનેટલી જાણે છે કે ભાઈ મારે મારું નિયત કર્તવ્ય કર્મ કરવાનું છે, મારી જવાબદારીઓ નિભાવવાની છે, એમાં ફળની આશા નથી રાખવાની, સાથે ભગવાનની ભક્તિ એડ કરવાની છે, અને મારા મનુષ્ય જીવનના લક્ષ્યને પ્રાપ્ત કરવું છે. એને જ આપણે યોગીજનો કહીએ, અને નિત્ય સંન્યાસી જેમ ભગવાને કીધું ને એ પ્રમાણે આપણે સમજીએ. તો અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા, એટલે કે પોતાનું 100% કાર્યમાં આપે છે. માની લો એને પોતાનું કોઈ શારીરિક બળ કરવાનું વાપરવાનું હોય, એ કાર્યમાં કોઈ મહેનત મજૂરીનું કાર્ય કરવાનું હોય એમાં પણ પોતે પોતાની શારીરિક શક્તિ વાપરે છે. કોઈ કાર્ય મન લગાડીને કરવાનું હોય, જેમ કે આપણે કહીએ કે વિદ્યાર્થીને મન લગાડીને ભણે તો એને કેવું બધું યાદ રહી જાય તમારે, એવી જ રીતે આપણે પણ કોઈ કાર્યમાં કાર્ય કરતા હોઈએ એમાં આપણે સંપૂર્ણ રીતે આપણું મન લગાડીને આપણે કરવું પડે, તો આપણે પણ મન લગાડીને કરવાનું. કોઈક કાર્યમાં આપણે બુદ્ધિ લગાડવી પડે છે, ઘણા બધા એવા કાર્યો હોય છે કે જેમાં આપણે આપણી બુદ્ધિનો ઉપયોગ કરવો પડતો હોય છે, અથવા અલગ અલગ આપણી ઇન્દ્રિયો અને કર્મેન્દ્રિયોનો આપણે ઉપયોગ કરવો પડતો હોય છે. તો
તો જે કાંઈ પણ કાર્યમાં જે ચીજની જરૂરિયાત હોય એ આપણે 100% આપવાનું. એમ નહીં કે ભાઈ ચાલો કર્મફળની આશા નથી અને જે ફળ મળશે એ પણ તો ભગવાનને સમર્પિત કરવાનું છે, કરી નાખો ને કામ પતી આવે, પતાવી દો ને આપણે, એવી ભાવનાથી નહીં. 100% આપણું તન મન બુદ્ધિ ઇન્દ્રિયો આપણે આપીને આપણે એ કામ કરવાનું છે. અને શેના માટે કરવાનું છે? તો ભગવાન કહે છે કે કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. એટલે કે આવો વ્યક્તિ પણ પોતે કર્મમાં પ્રવૃત્ત થયેલો હોય છે અને પોતાનું 100% આપીને કર્મ કરે છે. એની પાછળનું કારણ શું? તો કે ભાઈ આત્મશુદ્ધિ. એટલે કે આના સંદર્ભમાં આપણે એક એક્ઝામ્પલ લઈએ. માની લો કોઈ ચીજ આપણે વાપરતા હોઈએ, આપણે ડેઈલી આપણે વાપરતા હોઈએ તો આપણે એને ડેઈલી ધોઈએ કે નહીં, સાફ કરીએ કે નહીં. ઘરમાં આપણે કોઈ વાસણનો જ એક્ઝામ્પલ લઈએ. આપણે ડેઈલી માની લો કોઈ તપેલું અથવા કોઈ ચાનો કપ કે કોફીનો કપ કે દૂધનો કપ કે જે હોય તમારે, વોટ એવર ઇટ ઇઝ. આપણામાંથી તો હવે ઘણા લોકો ચા કોફી પીતા જ નહીં હશે તમારે, તો એ બધાનો જેને કે કોઈ પણ વાસણ કે આપણે વાપરતા હોઈએ તો આપણે ડેઈલી એને ધોઈએ કે નહીં તમારે. હવે એને જો ન ધોઈએ આપણે નક્કી કરીએ કે ભાઈ ચાલો અઠવાડિયામાં એકવાર હું ધોઈ લઈશ, મારું કામ થઈ જશે, તો એ ચાલે આપણને? એ કપમાં કે એ વાસણમાં આપણે એનો ઉપયોગમાં લઈ શકીએ? આપણે ન લઈ શકીએ ને. તો એવી જ રીતે આપણી જે આત્મા જે છે ને એના શુદ્ધિકરણની પ્રક્રિયા છે ને, શેનાથી શુદ્ધિ કરવાની? જેમ આપણે આગલા શ્લોકોમાં જાણ્યું ને કે આત્મશુદ્ધિ શેને કહેવાય? તો કે રાગ દ્વેષ ક્રોધ અભિમાન અહંકાર આ બધું જ્યારે ન હોય ને ત્યારે આપણે આત્મશુદ્ધ કહેવાય. તો ડેફિનેટલી આ જે પ્રક્રિયા જે છે આપણે કન્ટિન્યુઅસલીમાં પ્રવૃત્ત થવું પડે. આપણે કહીએ કે ના ચાલો હું તો હવે બેસી ગયો, હવે મને કોઈ જાતનું આકર્ષણ નથી, કોઈ જાતનું મને ક્રોધ નહીં આવે, કોઈ જાતનું મને અહંકાર નથી. કેટલા વખત સુધી આપણે રહી શકશું એવી રીતે કાર્ય કર્યા વગર? કારણ કે ભગવાને તો આપણને 3જા અધ્યાયમાં જ કીધું ને કે મનુષ્યના એક ક્ષણ માટે પણ વગર કાર્ય રહી શકતો નથી અને એને બાધ્ય થઈને કર્મમાં પ્રવૃત્ત થવું જ પડે છે. અને એના સંદર્ભમાં ભગવાને આપણને એ પણ બતાવ્યું કે શરીરના નિર્વાહ માટે પણ આપણે કાર્ય કરવું પડે છે. તો ડેફિનેટલી આ જે કાંઈ પણ કાર્યમાં આપણે પ્રવૃત્ત થવું પડે છે, બાધ્ય થયેલા છે, અથવા તો આપણી ફરજો અને જવાબદારીઓ સમજીને આપણે એમાં પ્રવૃત્ત થઈએ છીએ. સાથે સાથે આપણે આત્માનું પણ આપણે કલ્યાણ કરવા માટે આત્મશુદ્ધિની જે પ્રક્રિયા છે, ડેઈલી વાસણને આપણે ધોવું પડે, ડેઈલી કપને આપણે ધોવો પડે, તો જ આપણે એનો ઉપયોગમાં લઈ શકીએ. એટલા જ માટે ભગવાન કહે છે આ એક છે ને એક જાતનું, તમે જો સવારે ક્યારેક આપણે ઉઠ્યા હોઈએ ત્યારે આપણે કેટલા ફ્રેશ લાગીએ, અને ક્યારેક હમણાં જેમ કે હવે શિયાળો આવશે, હવે સવારના 6 વાગ્યાના બેચમાં જોશું તો અત્યારે જેટલી સંખ્યા હોય છે કદાચ એનાથી બી ઓછી દેખાય આપણને, કારણ કે બધાની નીંદર આવતી હોય, કોઈને ઉઠવું ગમે નહીં. તો ડેફિનેટલી આપણું જે કે ને મોટિવેશન લેવલ છે ને એક લિફ્ટની જેમ ઉપર નીચે થાય છે. એટલા માટે આપણે પણ આપણી આત્માને કન્ટિન્યુઅસલી શુદ્ધિકરણની પ્રક્રિયામાંથી પસાર કરવા માટે કર્મ તો કરવું જ પડે અને આપણે 100% આપીને આપણે કર્મ કરવું પડે. આટલી રીતે ભગવાન બતાવે છે કે ભાઈ યોગીજનો પણ કયા હેતુસર કર્મમાં પોતે પ્રવૃત્ત થાય છે. હવે ભગવાન આપણને આગળ વધતા બતાવે છે આવા શીલા પ્રભુપાદજી આપણે કહી શકીએ જેમણે આપણે 69 વર્ષની ઉંમરે એમની ભક્તિને બધું અહીંયા ભારત દેશમાં સારું ચાલતું હતું તમારે, તેમ છતાં પણ એમના ગુરુનો જે આદેશ હતો એના આદેશને પોતે સરે ઉપર ચડાવીને 69મી વર્ષની ઉંમરમાં અમેરિકા જાય છે. કેટલી મહેનત કરે છે, એમાં પાછા 2 હાર્ટ એટેક આવે છે તમારે, પણ એ કાર્યમાંથી પોતે ક્યારેય પાછા નથી ફરતા. પોતાના તન મન બુદ્ધિ અને સંપૂર્ણ રીતે એમાં પોતે એ કાર્યમાં પોતે આગળ વધ્યા કૃષ્ણભાઈ ભાવનામૃતને આગળ વધારવા માટે. એમણે પોતાના બુદ્ધિ દ્વારા ઘણા બધા પુસ્તકોનું આપણે ભાષાંતર ને બધું કરેલું છે, ઘણા બધા પુસ્તકો બી લખેલા છે. શરીર દ્વારા પણ સવારના પોરમાં ડેઈલી ઉઠીને ભગવાન માટે ભોગ બનાવતા, પ્રવચનો આપતા લોકો માટે, અને કીર્તનમાં પણ પોતે પ્રવૃત્ત થતા, અને જે કીર્તન ને બધું પણ કરતા એમાં સંપૂર્ણ રીતે પોતાનું મન લગાડતા. આપણે એમ નહીં કે મન ક્યાંય બીજે ભટકતું હોય ને અહીંયા કીર્તન અથવા આપણે જાપ ચાલતા હોય, સંપૂર્ણ મન લગાડતા તમારે, અને આ રીતે 100% પોતાનું આપીને એ કાર્યમાં પોતે પ્રવૃત્ત થયા. એટલે જ આપણે બધા અત્યારે કહી શકીએ એટલી મોટી મુવમેન્ટ જેમણે દેશ વિદેશોમાં જે ચલાવી, આટલી મોટી ઇસ્કોન સ્થાપના જે અત્યારે ચાલી રહી છે, એનો બધાને આપણે લાભ રહી રહ્યા છે આપણે. હવે પછી ભગવાન આપણને 12મા શ્લોકમાં કહે છે કે ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય, એટલે કે આવી રીતે પોતે જ્ઞાન પ્રાપ્ત કરીને આવી રીતે પોતે કર્મ કરતો હોય અને ભગવાનની ભક્તિમાં પોતે પ્રવૃત્ત થયેલો હોય, તેને ભક્તિમાં સ્થિર થયેલો ભગવાન કહે છે મનુષ્ય પરમ શાંતિ પામે છે, કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. એટલે કે ભગવાનની કૃપા સમજીને પોતે સ્વીકારે છે, પ્રસાદ તરીકે ગ્રહણ કરે છે, સંતોષ માને છે. પરંતુ જે લોકો આવી રીતે નથી કરતા એ લોકોની દશા શું થાય છે?
એટલે કે પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન થતો નથી, ભગવાન વિશેનું જ્ઞાન મેળવતો નથી, ભગવાન વિશે જાણકારી મેળવવાની કોશિશ કરતો નથી, પોતાના મનુષ્ય જીવનનું લક્ષ્ય શું છે એ પણ જાણવાની કોઈ કોશિશ કરતો નથી, તથા જે પોતાના શ્રમના ફળનો લોભી છે, એટલે કે ભાઈ ખાલી ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટે બસ ખાવો પીવો અને માણવો એવી જ પોતે વૃત્તિથી પોતે પ્રવૃત્ત થયેલો હોય છે જીવનમાં. તો જેમ ભગવાને ત્રીજા અધ્યાયમાં આપણને બતાવ્યું હતું, નિરર્થક જીવન જીવી રહ્યો છે. તો અહીંયા પણ ભગવાન એ જ કહે છે આપણને બદ્ધ થઈ જાય છે. બદ્ધ થઈ જાય એટલે કે ભાઈ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી ક્યારેય નીકળવાનો કોઈ રસ્તો રહેતો જ નથી આપણે. હવે પછી ભગવાન આપણને 13મા શ્લોકમાં બતાવે છે કે જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે. પ્રકૃતિને વશમાં કરવાનો મતલબ શું? કે ભાઈ પોતાના મન ઉપર કાબુ મેળવવો, પોતાની ઇન્દ્રિયો પર કાબુ મેળવવો, ઇન્દ્રિયોના જે વિષયો છે એના ઉપર કાબુ મેળવવો, બહારથી આવતા જે કહીએ ને કે ભાઈ મોહ માયાના આકર્ષણ રૂપી જે આપણા મનમાં જે સાગર રૂપી મોજા ઉઠતા હોય એના ઉપર સંયમ મેળવવો, અને એને જેમ સાગરના મોજા સાગરમાં સમાઈ જાય એવી રીતે આપણે આપણા મનમાં સમાવી લેવું. તો એને કહેવાય આપણે પોતાની પ્રકૃતિને વશમાં કરી લીધેલી છે. કોઈ આપણને ગમે તે આવીને કાંઈ કહે, આ નવું નીકળ્યું છે, આમ કરવું જોઈએ, તમારે આમ ચાલવું જોઈએ, એવી રીતે કરવું જોઈએ, કાંઈ આપણને એમાં પ્રત્યે આકર્ષણ જ ન થાય. આપણે કહી શકીએ એકદમ ન્યુટ્રલ ભાવથી આપણે. અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કર્યો છે. એટલે કે મનથી કર્મોનો પરિત્યાગ કરવાનો શું કે ભાઈ કર્મ છોડવાના નથી, પણ મનની એવી ઉચ્ચ અવસ્થા પ્રાપ્ત કરી લેવાની છે કે ભાઈ જે કાંઈ પણ કાર્ય કરું છું ભગવાન દ્વારા, ભગવાન થકી, ભગવાન માટે જ કરી રહ્યો છું. કોઈ ફળની આશા નથી, નિષ્કામ ભાવે નિસ્વાર્થ ભાવે કરી રહ્યો છું, અને જે ફળ મળશે એ ભગવાનને અર્પિત કરીને હું એને આપણે ભોગવીશ અથવા તો આપણે એ પ્રમાણે કરવાનું. તો એને ભગવાન કહે છે કે મનથી બધા કર્મોનો પરિત્યાગ. કર્મનો પરિત્યાગ નથી પણ મનથી કર્મોનો પરિત્યાગ, એટલે કે આવી ઉચ્ચ ભાવના પ્રાપ્ત કરીને એને એવી રીતે કાર્યમાં પ્રવૃત્ત થઈને એકદમ ન્યુટ્રલ ભાવે કર્મ કરવાના છે. ત્યારે તે 9 દ્વારવાળા નગર ભૌતિક શરીરમાં કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે. આપણા શરીરના 9 દ્વાર છે. ક્યાં 9 દ્વાર? કોણ કહેશે મને? 2 હાથ, 2 પગ, 2 નાસિકા, કાન, ગુદા અને જનેન્દ્રિય. ઓકે, ધન્યવાદ અક્ષય પ્રભુજી. આજે આપણે થોડું ઘણું અક્ષય પ્રભુજી વિશે બી જાણી લઈએ, કારણ કે ઘણી વાર પછી એન્ડમાં એ રહેતા નથી આપણી સાથે. તો મેં કીધું હતું ને આપણે બધા રિપીટર પાર્ટિસિપેન્ટનો થોડો ઘણો અનુભવ ને બધું જાણશું, અત્યાર સુધી લોકોની યાત્રા જાણશું. હરે કૃષ્ણ. અક્ષય પ્રભુજી થોડું આપના બારામાં બતાવો ને વિડીયો ઓન કરીને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જી બોલો. હું ગુજરાતીના બેચ મારા શરૂ થયા 3 વર્ષ થઈ ગયા, અને હું જ્યારથી હું જોડાણો પ્રભુજીની એક વાત મેં ધ્યાનમાં રાખી, ભગવદ્ ગીતા જે સમજવી હોય ને અર્જુનના માધ્યમ, અર્જુને જેવી રીતના સમજે એવી રીતના સમજવા. પછી જ્યારથી મેં ભગવદ્ ગીતાનું એક વખત મેં નક્કી કરી લીધું મારા આગળ વધવું છે, ત્યારથી આ કાર્યમાં હું આગળ વધ્યો અને ખૂબ એટલે ખૂબ આનંદ થાય છે. જયારે બેચ જયારે 18મો અધ્યાય પૂરો થાય ત્યારે એમ વિચાર આવે કે જલ્દી શરૂ થાય તો બસ. એટલે આધ્યાત્મિકમાં ખૂબ એટલે ખૂબ આનંદ થાય છે. પ્રભુજીની પદ્ધતિ આમ સમજાવવાની એકદમ સરળ છે. હું એને ખૂબ ધન્યવાદ માનું છું. ઓકે, ખૂબ સરસ અક્ષય પ્રભુજી. આપ સમજી શકો છો અક્ષય પ્રભુજીના વિડીયો ઓન કરવાથી કે એમની ઉંમર કેટલી હશે? કોણ કહેશે અંદાજા એમની ઉંમર કેટલી લાગે છે એમના ચહેરા ઉપરથી? હરે કૃષ્ણ. જસ્ટ ગેસ કરો કોઈ બી. લગભગ 28, 29 વર્ષ હશે. 22. 28, 29, 22 વર્ષ, બરોબર. ધેટ મીન્સ કે ઇન બિટવીન 20s and 30s. ચાલો, એક્ઝેક્ટલી બરોબર છે આપ લોકોની વાત. એમની પ્રભુજી લગભગ ઉંમર 27-28 વર્ષની છે ને આપની? હા પ્રભુજી, હા. ઓકે, જો આપણે મને પાછા 3 વર્ષથી જોડાયેલા છે. આપણા ગુજરાતીના બેચ તમારે 2000 જૂન 2021 થી શરૂ થયા. ઓલમોસ્ટ ત્યારથી આપણે જોડાયેલા છે. 3 વર્ષ થઈ ગયા તમારે. તો સમજી શકો છો કે લગભગ એમની યાત્રા જે છે 24-25 વર્ષની ઉંમરે આપણે પ્રાપ્ત થઈ. તો ડેફિનેટલી એ પણ પોતે આપણે કહીએ ને કે બહુ ધન્ય છે આપણે, અને ડેફિનેટલી એમના માતા પિતા પણ એટલા જ વંદનીય છે, એટલા જ પૂજનીય છે કે આટલી નાની ઉંમરમાં એમને આટલા સરસ સંસ્કાર મળ્યા, આટલું સરસ માર્ગદર્શન મળ્યું, અને આવી રીતે પોતે પોતાની યાત્રામાં આગળ વધી રહ્યા છે. અક્ષય પ્રભુજી મારા ખ્યાલથી અત્યારે લેવલ 3 માં આવી છે ને? શું કહે છો અક્ષય પ્રભુજી? હા, લેવલ 3 છે. લેવલ 3. લેવલ 3.
કાં તો કદાચ ઓલમોસ્ટ કમ્પ્લીટ બી થઈ ગયું હશે લેવલ 3 હા આપણું. કમ્પ્લીટ થવા આવ્યું છે. હા, કમ્પ્લીટ થવા એવું બધું. તો ડેફિનેટલી જેમ આપણે અને બીજી એક અક્ષય પ્રભુજીની લાક્ષણિકતા છે આપણે જેમ આપણને આ બધામાં સેવા લોકો આપી રહ્યા છે ને દીપ્તિ માતાજી, રાજેન્દ્ર પ્રભુજી, દર્શના માતાજી આપણને શ્લોકા પઠન અને શ્લોકાનુવાદની સેવા આપી રહ્યા છે. તેવી જ રીતે કહીએ ને કે રિપીટર પાર્ટિસિપન્ટ તરીકે જોડાઈને મહેશ પ્રભુજી આપણને રેગ્યુલરલી જ્યારથી બેચ શરૂ થયો ત્યારથી આપણને પ્રશ્ન પૂછવાની સેવા આપી રહ્યા છે. અને એવી જ રીતે છે ને અક્ષય પ્રભુજી છે ને આપણને જ્યારે જ્યારે હું પ્રશ્ન પૂછું ને ત્યારે અક્ષય પ્રભુજીને પ્રશ્ન જવાબ આપવાની સેવા આપી રહ્યા છે. કોઈ પ્રશ્ન તમને જવાબ તરત મળે કે ન મળે, પણ જો અક્ષય પ્રભુજી હાજર હોય ને ક્લાસમાં ઓન ધ સ્પોટ તરત આપણને જવાબ મળી જાય. એટલે કે ડેફિનેટલી આપણે આ બધી પણ એક જાતની સેવા છે. તો આપણને બહુ જાણીને આનંદ થાય છે કે ભાઈ આવા બધા રિપીટર પાર્ટિસિપન્ટ આપણી સાથે છે જે આપણને કે ને કન્ટિન્યુઅસલી બેચ ટુ બેચ આપણે રેગ્યુલરલી જોડાતા રહીએ છીએ અને આવી સરસ મજાની સેવા બી આપી રહ્યા છે અને સાથે સાથે અલગ અલગ લેવલમાં પણ બધા આગળ વધી રહ્યા છે. તો ડેફિનેટલી જ્યારે જેમ આપણે જાણ્યું કે આપણા શરીરમાં 9 દ્વાર છે, જે પ્રમાણે અક્ષય પ્રભુજી આપણને કીધું, આ 9 દ્વારમાં આપણે કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે. આનો મતલબ શું? કે જેમ આપણે આંખેથી કોઈક ચીજ આપણે જોઈએ તો આપણે આકર્ષિત ન થઈએ. કાનેથી કોઈ આપણને આવીને સંભળાવે, ઓહ ગઈકાલે તો આનો આપણે દાંડિયા રાસનો પ્રોગ્રામ બહુ સારો હતો, એકવાર તો જવા જેવું જ જોઈએ. તને જો શોખ હોય તો તું તો એકવાર જા જ તમારે. આપણે શું કરીએ કે મને મારો શોખ છે, હું જ્યાં જાઉં છું મારું ભગવાનની ભક્તિના હિસાબે થોડી વાર રમી કરીને પાછો આવી જાઉં છું. મને એટલું બધું કઈ જવાની ઇન્ટરેસ્ટ નથી, જોવાની ઇન્ટરેસ્ટ નથી, જરૂર નથી. એટલે કે કોઈ પણ આપણને દેખાય, કોઈ પણ એવી કંઈક આપણને ચીજ સંભળાય અથવા તો કોઈ ચીજ આપણે એવી અનુભૂતિ કરી હોય, આ તો બહુ સારું લાગે છે, આને તો મારે પણ મેળવવું જોઈએ. માની લો કોઈ આપણને કહે કે ચાલ આજે મેં નવી નવી ગાડી લીધી છે, મર્સિડીઝ ગાડી છે, એમાં હું તને લોંગ ડ્રાઈવ ઉપર લઈ જાઉં. માની લો આપણે ક્યાંક બહુ વ્યક્તિ આપણને રિક્વેસ્ટ કરે છે, આપણે ગયા એની સાથે. હવે મર્સિડીઝ ગાડીમાં સરસ મજાની આપણે લોંગ રાઈડ આપણે એન્જોય કરી. હવે એવું માણીને પણ આપણને ઈચ્છા ન થવી જોઈએ કે ભાઈ મારે પણ મર્સિડીઝ ગાડી મેળવવી છે. આપણી પાસે ઓર્ડિનરી i10 કે i20 હોય, આપણું કામ ચાલતું હોય, બરાબર છે. શું કામે આપણે એવું આકર્ષિત થવું કે મોહિત થવું? એટલે કે ભાઈ સાંભળીને, જોઈને અથવા તો એવું મહેસૂસ કરીને, અનુભૂતિ કરીને જે આપણા 9 દ્વાર દ્વારા બધું આપણે કરી શકીએ છીએ આપણી ઇન્દ્રિયો દ્વારા, એમાંથી આપણે આકર્ષિત ન થઈએ તો ભગવાન કહે છે કે કશું કરાવ્યા કે કર્યા વગર સુખપૂર્વક રહે છે. હવે પછી ભગવાન આપણને 17મા શ્લોકમાં બતાવે છે કે જ્યારે મનુષ્યની બુદ્ધિ, મન, શ્રદ્ધા તથા આશ્રય આ બધું જે છે સર્વથા ભગવાનમાં સ્થિર થઈ જાય છે અને ત્યારે તે પૂર્ણ જ્ઞાન દ્વારા સર્વ સંશયોથી વિશુદ્ધ થઈને સીધો મુક્તિ પંથે આગળ વધે છે. એટલે કે ભાઈ આપણી બુદ્ધિ દ્વારા આપણે જાણી લીધું કે ભાઈ આપણા મનુષ્ય જીવનનું લક્ષ્ય શું છે, આપણે શું પ્રાપ્ત કરવાનું છે. એ જ આપણે સારું આપણે જ્ઞાન પ્રાપ્ત કરેલું કહેવાય. કારણ કે ભગવાન આપણને 4થા અધ્યાયમાં બતાવે છે ને, આધ્યાત્મિક જ્ઞાન કરતા સર્વોચ્ચ ચીજ આ જગતમાં કોઈ છે જ નહીં. આપણે તો આપણી બુદ્ધિ દ્વારા આપણે કહી શકીએ ને કે ભૌતિક દુનિયાની જે ડિગ્રીઓ મેળવીએ છીએ આપણે બુદ્ધિનો સારો ઉપયોગ નથી આપણે કહી શકીએ. એ તો ભૌતિકતા માટે જ આપણે ઉપયોગ કર્યો. પણ એ બુદ્ધિમાં આપણે ભગવાનનું જ્ઞાન કેળવીને આપણે એમાં સમાઈએ, જેમ આપણે ત્યાં અક્ષય પ્રભુ દ્વારા આપણે જાણ્યું કે ભાઈ લેવલ 3 પણ ઓલમોસ્ટ કમ્પ્લીટ કરવા જઈ રહ્યા છે. તો આપણે પણ જેમ જેમ આગળ લેવલમાં વધીએ આપણે, તો આપણે કહી શકીએ કે ભાઈ સારું આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત કરવામાં આપણે પ્રવૃત્ત થયેલા છીએ અને આપણી બુદ્ધિ એમાં લાગેલી છે. મનમાં શું છે કે જે બધી ઈચ્છાઓ જાગે એના ઉપર આપણે સંયમ અને કાબુ મેળવી લેવાનો અને મનમાં આપણે શેને તરફ વાળવી દેવાનું કે ભાઈ ભગવાન તરફ. કારણ કે મનને પણ કંઈક ને કંઈક વિષયો તો જોશે જ. આપણે મનને આપણે સંપૂર્ણ રીતે આપણે કહી શકીએ કે મનમાંથી ઈચ્છાઓ જાગતી જ નથી, એવા લેવલ સુધી આપણે પહોંચવું બધાને બહુ કઠિન છે. પણ જે ઈચ્છાઓ ઉદ્ભવતી હોય એ ઈચ્છાને આપણે બીજું ડાયરેક્શન આપી દેવાનું, બીજો આપણે રસ્તો દેખાડી દેવાનો, એટલે કે ભગવાન તરફ વાળી દેવાનું. તો આપણા માટે બાકી બધા ભૌતિક દુનિયાના ઈચ્છાઓ અને ઇન્દ્રિયો ઉપર આપણે કાબુ મેળવવામાં આપણને સફળતા મળી શકે છે. અને શ્રદ્ધા એટલે કે ભાઈ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ સર્વોચ્ચ, સર્વોપરી, સર્વોત્તમ છે. આપણી પૂરેપૂરી આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા એ ભગવાનમાં લાગી જાય, અન્ય કોઈ નહીં આપણે. અને આશ્રય અને એવી ભાવનાથી આપણે જ્યારે ભગવાનની શરણાગતિ લઈએ તો ભગવાન કહે છે કે ભાઈ સંપૂર્ણ રીતે ભગવાનમાં સ્થિર થઈ જાય છે આપણે. અને આવી જ્યારે આપણે ભાવના કેળવી લઈએ છીએ અને આવું જ્યારે આપણે જ્ઞાન પ્રાપ્ત કરી લઈએ છીએ, આપણને આપણા શાસ્ત્રોમાં અથવા આપણા કહીને કે ભાઈ કોઈ જાતનો કોઈ આપણે કિંતુ પરંતુ અથવા તો સંશય, ડાઉટ જેવું રહેતું નથી. તો ભગવાન કહે છે કે સીધો મુક્તિ પંથે આગળ વધે છે.
એક જાતનું આપણે કહી શકીએ કે સરસ મજાનો આપણને હાઈવે મળી જાય છે. આપણે કોઈ જગ્યાએ આપણા ઘરેથી પહોંચવું હોય તો આપણે કોઈને પૂછીએ ને, રસ્તા 2-3 રસ્તા હોય, પણ આપણે પહેલી વાર જઈએ ત્યારે આપણે એને શું કહીએ, ભાઈ જે રસ્તો સારો હોય અને જલ્દી પહોંચાડે અને કઈ તકલીફ ન થાય એવો રસ્તો તું મને બતાવ. એવો રસ્તો તો ડેફિનેટલી આપણે હાઈવે વાળો જ રસ્તો હોય, કારણ કે કોઈ ખાડા ખબડા નાના ટૂંકા રસ્તામાંથી જઈએ આપણને કેટલી તકલીફ થાય. કોઈક આપણે બીજો રસ્તો લઈએ, ત્યાંથી આપણે કે સિટીના રૂટમાંથી આપણે જઈએ ત્યાં પણ કેટલો બધો ટ્રાફિક આપણને નડે, તમારે કેટલી બધી વાર લાગે તમારે. એટલે એક રસ્તામાં આપણને તકલીફ હોય, બીજા રસ્તામાં આપણને ટાઈમ વધારે લાગે, અને ત્રીજો રસ્તો કયો હોય તો કે ભાઈ હાઈવે અથવા તો ફ્લાયઓવર પકડી લઈએ, બ્રિજ પકડી લઈએ, તો આપણે તરત આપણે ત્યાં મુકામે પહોંચી જઈએ. તો ડેફિનેટલી ભગવાન આપણને એનો રસ્તો જ બતાવે છે. એ રસ્તો પ્રાપ્ત કરવા માટે આપણે આપણી મન, બુદ્ધિ, શ્રદ્ધા અને આશ્રય જે છે બધું જો ભગવાનમાં સ્થિર કરી દઈએ તો ભગવાન આપણને સીધો હાઈવે દેખાડી દેશે, અને એ હાઈવે ઉપર આપણે આગળ વધવાનું છે, અથવા તો આપણા મનુષ્ય જીવનના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે મુક્તિ પંથે આપણે સડસરાટેમાં આપણે આગળ વધી શકીએ અથવા તો પ્રગતિ કરી શકીએ. પછી એ ભગવાન આપણને 21મા શ્લોકમાં કહે છે કે આવો જીવન મુક્ત, એટલે કે એક વાર જો માની લો આપણને હાઈવે મળી ગયો તો આપણે સમજી લેવાનું કે આપણે ઓલરેડી ત્યારે જ મુક્ત અવસ્થા પ્રાપ્ત કરી લીધેલી છે. કારણ કે આટલી સર્વોચ્ચ અવસ્થા પ્રાપ્ત કરવી, આપણા મન, બુદ્ધિ, શ્રદ્ધા અને આશ્રય બધું ભગવાનમાં સ્થિત કરી દેવું, તમે સમજી શકો છો કે ભાઈ કેટલી હાઈએસ્ટ લેવલ એને પ્રાપ્ત કરી લીધેલી છે પોતાના મનુષ્ય જીવન તરીકે. એટલે કે આ જીવનમાં રહીને પણ આપણે જીવન મુક્તિ પ્રાપ્ત કરી શકીએ. કે જરૂરી નથી કે મુક્તિ આપણને જ્યારે આપણે શરીર છોડીને જાશું ત્યારે જ આપણને મુક્તિ પ્રાપ્ત થશે. આ જીવનમાં ભલે જ શરીર આપણે ધારણ કરેલા હોઈએ, પણ આપણી આત્માને એવી લેવલ સુધી આપણે પહોંચાડી દઈએ, આત્મ સાક્ષાત્કાર પહોંચાડી ત્યાં સુધી લઈ જઈએ તો ડેફિનેટલી આપણે અહીંયા જ આપણે જીવન મુક્ત જીવન જીવી શકીએ છીએ. એટલે કે પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે આકૃષ્ટ થતો નથી, પરંતુ હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે. આના સંદર્ભમાં જે મેં પિક્ચર દેખાડેલું છે, આપણે હરિદાસ ઠાકોરની સ્ટોરી છે. આપણે હરિદાસ ઠાકોર આપણે બ્રાહ્મણ તો નહોતા, પણ બ્રાહ્મણનું કહી શકીએ એવું ઊંચું એને જ્ઞાન પ્રાપ્ત કરેલું હતું. કારણ કે જન્મે એ શું છે, આપણે મુસ્લિમ કુટુંબમાં જન્મેલા હતા. એટલે કે જન્મ દ્વારા બ્રાહ્મણ નહોતા, પણ પોતાના કર્મો દ્વારા, પોતાના ગુણ દ્વારા અને પોતાના સ્વભાવ દ્વારા એણે સર્વોચ્ચ બ્રાહ્મણત્વ પ્રાપ્ત કરેલું હતું. કારણ કે દિવસમાં 3 લાખ માળાનો જપ કરતા આપણે. તો આ રીતે આપણે હંમેશા ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલા રહીએ છીએ. પણ એ ગામના મુખિયા હતા, એને લાગે છે કે એ પણ મુસલમાન હતા, એને લાગે છે કે આ નક્કી કોઈ ચોર છે, અથવા તો કોઈ પાખંડી કરે છે, અથવા તો કોઈ દેખાડો કરે છે, નાટક કરે છે, અને આનું આ જે છે આપણે તોડવું જોઈએ તમારે પાખંડ. તો એવી રીતે કોઈ વેશ્યાને મોકલે છે તમારે એને આકર્ષિત કરવા માટે, અને વેશ્યા એક પહેલી રાતના જાય છે હરિદાસ ઠાકોરની પાસે જઈને કહે છે મારે તમને આલિંગન કરવું છે. હરિદાસ ઠાકોર કહે છે કે ભાઈ ઠીક છે, હું માળા જપ કરી લઉં, કમ્પ્લીટ થઈ જાય મારી, પછી આપણે વાત કરશું. વેશ્યાને લાગે છે કે ભાઈ આ ચલો મારી આમાં દાળ મારી ગળી જશે તમારે, એટલે કે મારાથી હવે આકર્ષિત થઈ ગયો છે. હરિદાસ ઠાકોર તો આખી રાત પૂરી થઈ જાય છે, પોતાની માળા જપવામાં પ્રવૃત્ત થયેલા હોય છે. પહેલી સવાર થવા માંડે છે ત્યારે વેશ્યા વિચારે છે હવે તો મારે જવું પડશે. ત્યારે કે છે કે ભાઈ તમે તો મને કીધું માળા જપી લો પછી આપણે વાત કરશું, તમે તો માળા જપવામાં બિઝી છો. તો કે હા, મારી તો માળા હજી પૂરી નથી થઈ. તો કે અચ્છા ઠીક છે, હું બીજી આજે રાતના આવીશ તમારે. બીજી રાતના પણ આવે છે, બીજી રાતના પણ આવી જ રીતે પૂરી થઈ જાય છે. ત્રીજી રાતના આવે છે, ત્રીજી રાતના પણ આવી જ રીતે પૂરી થઈ જાય છે. હવે ઓલી વેશ્યા સામે બેઠી બેઠી કરે શું 3 રાત તમારે? તો કે ઈ જયારે હરિદાસ ઠાકોર હરે કૃષ્ણ મહામંત્રનો જાપ જપતા હતા ત્યારે એના મનમાં પણ વચ્ચે વચ્ચે કાં તો હરે હરે, કાં તો કૃષ્ણ કૃષ્ણ, કાં તો રામ રામ, પૂરો જપ મંત્ર આવડતો નહોતો, પણ કંઈક ને કંઈક આવી રીતે મનમાંથી નીકળી જાય છે. અને ત્રીજી રાતના પછી પોતે હરિદાસ ઠાકોરના પગે પડી જાય છે અને કહે છે કે ભાઈ મને તો આવી રીતે કહેવામાં આવેલું હતું એટલે હું આવેલી હતી. હરિદાસ ઠાકોર કે મને પહેલેથી ખબર હતી, મારા જેવા સાધુ વ્યક્તિ પાસે કોઈ વેશ્યા એ પણ અડધી રાતના શું કામે આવે તમારે? એટલે કે પછી પોતે શરણાગતિ લે છે. હરિદાસ ઠાકોરને કહે છે કે મારી ભૂલ થઈ, મને પણ આપની શિષ્યા બનાવી લ્યો. ત્યારે હરિદાસ ઠાકોર કહે છે કે તું જેને પહેલા સ્નાન કરી આવ અને તારી જે કમાણી જે છે એ કોઈક સાધુને તું દાન આપી દે જેને જરૂરિયાત હોય. એવી રીતે કરીને વેશ્યા આવે છે પાછી, અને એ પછી જગ્યાએ બેસી જાય છે અને હરે કૃષ્ણ મહામંત્રનો જાપ જપવા માંડે છે. અને હરિદાસ ઠાકોર એ પછી ગામ છોડીને વયા જાય છે. તો આખી આ સ્ટોરી લેવાનો તાત્પર્ય શું કે ભાઈ આટલા બધા આકર્ષણો એની સામે આવ્યા તો પણ હરિદાસ ઠાકોર એમાંથી વિચલિત ન થયા, આપણે એમાંથી પતિત ન થયા, અથવા તો એના પ્રત્યે આકર્ષિત ન થયા, અથવા તો મોહિત ન થયા આપણે. તો એ જ અહીંયા આપણને કહેવામાં આવેલું છે કે આવો જીવન મુક્ત.
કારણ કે એ ઓલરેડી એને અવસ્થા, હરિદાસ ઠાકોરે અવસ્થા પ્રાપ્ત કરેલી હતી, એટલા માટે એટલો કે ને કે આખી જિંદગી પોતે નામ જપતા કે એનું નામ જ છે ને નામાચાર્ય પડી ગયું હતું. કદાચ હોઈ શકે 24 કલાકના અમુક કલાકો અથવા તો 2-4 કલાકે થોડીક મિનિટો પોતાના શરીરના નિર્વાહ માટે પોતે જે જરૂર પડતો હશે એટલો સમય પોતે એમાં કાઢતા હશે, બાકી આખો દિવસ ભગવાનનું નામ જ જપતા તમારે. તો ડેફિનેટલી આ અત્યારે અવસ્થા એને પ્રાપ્ત કરેલી હતી, એ ઓલરેડી મુક્ત હતા જ આત્મા તમારે. તો એની સામે પણ જે ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે એટલે કે આ વેશ્ય આવીને પણ જેને આકર્ષણ કરવા માટે, મોહિત કરવા માટે પ્રયત્ન કરે છે, એનાથી પોતે મોહિત થતા નથી, વિચલિત થતા નથી, કારણ કે એની ભક્તિ એકદમ દ્રઢ હતી. એની મન, એની બુદ્ધિ, એની શ્રદ્ધા, એનો આશ્રય સંપૂર્ણ ભગવાનમાં સ્થિર થયેલું હતું, જેમ ભગવાને આપણને આગલા શ્લોકમાં બતાવ્યું ને એ રીતે. તો ડેફિનેટલી જે લોકો આવી અવસ્થા પ્રાપ્ત કરેલા હોય છે એ પોતાની જ અંદર આનંદ અનુભવે છે, કારણ કે પોતે પોતાની અંદર આનંદ એટલે કે શું, પોતે પોતાની આત્માની સાથે જોડાયેલા હોય છે, આત્મ સંયમી હોય છે આપણે. અને એવી જ રીતે પોતે સત્યચિત્ત આનંદ રૂપી જોડાઈને પોતે સંપૂર્ણ રીતે આનંદનો આપણે કહી શકીએ કે અનુભવ કરી રહ્યા હોય છે. અને એ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો પુરુષ, એટલે કે આ રીતે અહીંયા ભગવાન બતાવે છે કે આ જીવનમાં રહીને પણ આપણે જીવન મુક્ત જીવન જીવી શકીએ છીએ. આ જીવનમાં રહીને પણ આપણે આ શરીર છે ત્યાં સુધી પણ આપણે આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરી શકીએ છીએ, જો આટલી ઉચ્ચ અવસ્થા આપણે ભક્તિમાં પ્રાપ્ત કરેલી હોય તો કે છે પરબ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે, એટલે કે ભગવાન સાથે જોડાયેલો જ છે તમારે. હવે પછી ભગવાન આપણને બતાવે છે કે આ બધા માટે તો પોસિબલ નથી તમારે, અને બધા લોકો માટે અવસ્થા પણ એચીવ નથી હોતી શકતી, અને પણ આપણને કે ઉપાય રૂપમાં ભગવાન બતાવે છે કે બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગમાંથી ઉત્પન્ન થનારા સુખભોગમાં રસ લેતો નથી, કારણ કે તે દુઃખના મૂળ કારણરૂપ બની રહે છે. એટલે કે જો માની લો આવી બુદ્ધિ આપણે કેળવી લીધી અને આવું એનું આચરણ કરી લીધું, કારણ કે ખાલી બુદ્ધિમાં ઉતારવું પર્યાપ્ત નથી, આપણે સાથે સાથે એવી ભક્તિની અવસ્થા પણ પ્રાપ્ત કરી લીધેલી હોય તો આપણે એવું જીવન મુક્ત અથવા તો આત્મ સાક્ષાત્કાર લેવલ સુધી આપણે પહોંચી શકીએ. પણ જ્યાં સુધી નથી પહોંચેલું હોય તો ત્યાં સુધી તો ડેફિનેટલી આપણે બધા ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષયો પ્રત્યે આકર્ષિત હોઈએ છીએ. પણ ભગવાન આપણને બતાવે છે કે ભાઈ ડેફિનેટલી આ બધામાંથી જે આપણને થોડું ઘણું છે સ્ટાર્ટિંગમાં સુખ અથવા આપણને આનંદ પ્રાપ્ત થાય છે એ ટેમ્પરરી હોય છે આપણને, અને એનો પણ એક અંત આવે છે અથવા તો એને એક સમય અવધિ હોય છે. આપણને કન્ટિન્યુઅસલી થ્રુઆઉટ ધ લાઈફ કોઈ ચીજ આપણને આનંદ આપી શકવાની જ નથી, જો એ ભૌતિક હોય તો. કન્ટિન્યુઅસલી અને અનંત આનંદ અને પરમ આનંદ આપણને એ એક જ ચીજ આપી શકવાની છે કે જ્યારે આપણે આપણી આત્માની સાથે જોડાવાનો પ્રયાસ કરીએ અને ભગવાનની સાથે સંલગ્ન થવામાં આપણે પ્રવૃત્ત થઈએ, તો જ આપણને પરમ આનંદ અને સાચું સુખ અને ઇન્ફાઇનાઇટ લેવલ સુધી આપણને આપી શકે છે. એટલે ભગવાન કહે છે કે હે કોંતે, આવા સુખોનો આદિ તથા અંત હોય છે અને તે સુગ્ન મનુષ્ય તેમાં આનંદ લેતો નથી. આપણે એટલે કે જે બુદ્ધિશાળી મનુષ્યો હોય અથવા તો જે બધું આ જ્ઞાન પ્રાપ્ત કરી લીધેલું હોય એ બધું ભૌતિક દુનિયાના મોહ માયા પ્રત્યે એટલો આકર્ષિત થતો નથી. અહીંયા જેમ કે પિક્ચર આપેલું છે આ રીતે બધા અલગ અલગ પ્રાણીઓ હોય છે, એ લોકોની કોક ઇન્દ્રિય આવી સ્ટ્રોંગ હોય છે અને એના પ્રત્યે આકર્ષિત થઈને પોતે એનો ભોગ બને છે. આપણે તો આપણે પણ શું કરીએ છીએ, જેમ કે અહીંયા જીવડા છે, હમણાં જેમ કે હવે શિયાળો આવશે, શિયાળામાં આપણે જાણીએ છીએ કે આપણે લાઇટ ચાલુ કરીએ, ઓલા નાના નાના જીવડા કેવા આવી જાય તમારે. હવે એ નાના નાના જીવડા લાઇટ તરફ આકર્ષિત થઈને શું થાય, પોતે જ એના ભોગ બને ને મૃત્યુ પામે. હિરણની એવી રીતે શું છે, કાનની ઇન્દ્રિય બહુ પાવરફુલ હોય છે, એટલે કે ભાઈ કોઈ શિકારી પેલા કોઈ એવા નગારા ને બધું વગાડે, એ અવાજ પ્રત્યે આકર્ષિત થાય અને ઓલા શિકારીએ ખાડો ખોદેલો જોઈ એમાં જઈને એનો પડે અથવા તેનો શિકારીનો શિકાર કરી લે તમારે. એવી જ રીતે આપણે માખી હોય છે જેની નાકની ઇન્દ્રિય પાવરફુલ હોય છે, આપણે ફૂલની સુગંધથી આપણે પોતે આકર્ષિત થાય છે અને ફૂલ જ્યારે બંધ થાય તો એમાં પોતે એનો ભોગ બને છે. પછી જ્યારે કોઈ માછલી હોય એની આપણે કહે ને કે જીભની ઇન્દ્રિય પાવરફુલ હોય, એને સાગરમાં બધું ખાવાનું મળતું હોય તેમ છતાં પણ ઓલા કાંટામાં કંઈક નવી ચીજ એને દેખાય ને એના પ્રત્યે આકર્ષિત થાય અને પોતે પોતાની ઇન્દ્રિયથી આકર્ષિત થઈ એટલે કે ઓલા માછીમારના ફિશિંગ રોડમાં પોતે એનો ભોગ બની જાય છે. એવી રીતે હાથીની પણ શું હોય તમારે, કામેન્દ્રિય અથવા તો એટલે કે ને કે સ્પર્શેન્દ્રિય કામાતુર બહુ હોય તમારે. એની પેલા હાથણી દોડાવે કોઈ શિકારી અને મોટો ખાડો ખોદીને રાખે, હાથણી તો બાજુમાંથી નીકળી જાય પણ હાથી ખાડામાં પડે તમારે, કારણ કે એ તો આપણે નીચે મોઢું જોઈને ખાલી હાથણીને જોઈને જ ભાગતો હોય તમારે. આ રીતે બધા લોકોની કંઈક ને કંઈક ઇન્દ્રિયો એવી પાવરફુલ હોય
અને એ ઇન્દ્રિયોના વિષયોથી પોતે આકર્ષિત થાય છે અને અલ્ટિમેટલી પોતાનો જ ભોગ કરે પોતે બને છે. આપણી રીતે મનુષ્યની આપણે જોઈએ, આપણી તો બધી ઇન્દ્રિય આપણે કહી શકીએ કે પાવરફુલ છે. આપણે કંઈક નવું જોઈએ આપણે આકર્ષિત થઈએ, સાંભળીએ આકર્ષિત થઈએ, કંઈક અનુભવીએ આકર્ષિત થઈએ. આ રીતે આ બધી ઇન્દ્રિયોથી આપણે જો આકર્ષિત થઈએ છીએ તો અલ્ટિમેટલી આપણને એમાં કોઈ પરમાનન્ટ આનંદ નથી મળતો. એટલા માટે ભગવાન કહે છે આપણને કે જે સુગ્ન મનુષ્ય અને જે બુદ્ધિશાળી મનુષ્ય હોય છે જાણે છે કે આમાં ટેમ્પરરી બેનિફિટ મળવાના છે, પણ સાચો પરમ આનંદ તો ભગવાન સાથે જોડાઈને જ મળશે. એટલા માટે ભગવાન હવે 23મા શ્લોકમાં આના ઉપાય તરીકે આપણને કહે છે કે જો આ વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા આપણે એ અવસ્થા પ્રાપ્ત કરવી હોય, આપણે જીવન મુક્ત બનવું હોય, આત્મ સાક્ષાત્કાર મેળવવું હોય તમારે, તો ભગવાન કહે છે કે કોઈ મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને સહન કરી શકે તથા વાસના તથા ક્રોધના વેગને રોકી શકે. મનમાં જે બધી ઈચ્છાઓ જાગે છે એના ઉપર સંયમ મેળવે, વાસના અને ક્રોધને પોતે રોકી લે, તો તે યોગી છે અને તે આ જગતમાં સુખી હોય છે. આપણે અને જીવન મુક્ત જીવન પણ આપણે જીવી શકીએ છીએ, આત્મ સાક્ષાત્કાર આપણે પ્રાપ્ત કરી શકીએ જો મન, બુદ્ધિ, આશ્રય અને શ્રદ્ધા સંપૂર્ણ રીતે ભગવાનમાં લાગી જાય તો ડેફિનેટલી ભગવાન આપણને આજે સોલ્યુશન રૂપે બતાવે છે કે આ અવસ્થા આપણે ત્યારે જ પ્રાપ્ત કરી શકીએ જ્યારે જીવન આપણા શરીરના જે 9 દ્વાર જે છે એ 9 દ્વાર ઉપર આપણે કાબુ મેળવીએ અને સાથે સાથે વાસના, ક્રોધ અને ઈચ્છાઓ ઉપર આપણે કાબુ મેળવીએ તો. હવે પછી ભગવાન આપણને 24મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય અંતર થકી સુખી છે આ કોણ છે? તો કે ઓલો જીવન મુક્ત અને જેણે આવી રીતે આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરેલો છે ને એ જ વ્યક્તિ, બાકી કોઈ નહીં. એટલે કે જે મનુષ્ય અંતર થકી સુખી એટલે કે પોતાની આત્માની સાથે જોડાયેલો છે, સક્રિય છે, સક્રિય એટલે કે પોતે બધા કાર્યમાં પણ પ્રવૃત્ત થયેલા છે, મનથી બધા કાર્યોનો પરિત્યાગ કરેલો છે, શારીરિક રીતે અથવા બાહ્ય રીતે એને કાર્યનો પરિત્યાગ નથી કરેલો. જે પોતાના નિયત કર્તવ્ય કર્મો છે, જેના જવાબદારી વાળા કર્મો છે, બધામાં પણ પોતે સક્રિય તો છે જ, તથા અંતરમાં આનંદ અનુભવનારો છે અને જેનું લક્ષ્ય અંતર્મુખી છે. એટલે કે ભાઈ હવે તો મારે ભગવાનને જ પ્રાપ્ત કરવા છે, તે જ વાસ્તવમાં પૂર્ણ યોગી છે. એટલે કે ભાઈ અહીંયા ફરીથી ભગવાન આપણને પહેલા આપણને શું બતાવ્યું? સ્ટાર્ટિંગમાં ભગવાને જ્યારે જવાબ આપ્યો ત્યારે શું કીધું? નિત્ય સંન્યાસી કોને કહેવાય? તો કે જે કર્મફળમાં આસક્તિ નથી રાખતો અને કર્મફળનો તિરસ્કાર પણ નથી કરતો, એ નિત્ય સંન્યાસી છે. પછી આવા યોગીજનો શું કામે કાર્ય કરે છે? તો કે ભાઈ પોતાની આત્મશુદ્ધિ માટે કાર્ય કરે છે. અને આવા યોગી લોકો કઈ અવસ્થાને પ્રાપ્ત કરે છે એ પણ ભગવાને બતાવ્યું. તો કે જીવન મુક્ત છે, આ જીવનમાં રહીને પણ એ મુક્ત જીવન જીવી શકે છે અને આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરી શકે છે. અને આ રીતે જ્યારે પોતે એમાં પ્રસ્થાપિત થયેલો હોય તો ભગવાન અહીંયા આપણને કહે છે યોગીજન અથવા તો પૂર્ણ યોગી, તે પરબ્રહ્મમાં મુક્તિ પામે છે અને અંતે બ્રહ્મને પામે છે. એટલે કે ભાઈ અલ્ટિમેટ એનું ફાઇનલ ડેસ્ટિનેશન નક્કી થયેલું જ છે. જેવું શરીર છોડશે તરત ને તરત, કારણ કે મુક્તિ પંથ ઉપર એકદમ સ્ટ્રેટ હાઈવે ઉપર જ જાય છે, તરત ને તરત ભગવાનના ધામમાં પહોંચી જશે તમારે. તો આ રીતે ભગવાન આપણને કૃષ્ણભાઈ ભાવના યુક્ત જો આપણે કર્મ કરીએ તો કેવી રીતે આપણે અલ્ટિમેટલી ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ એ આપણને બતાવે છે. હવે આપણે કહી શકીએ જે છેલ્લો શ્લોક છે આપણે 29મો શ્લોક, જેને આપણે પીસ ફોર્મ્યુલા કહીએ છીએ, તો એ પણ આપણા ભગવાન આપણને 3 ઉપાયો બતાવે છે કે કેવી રીતે આપણે આ સંસારમાં રહીને પણ સુખ અને શાંતિ પ્રાપ્ત કરી શકીએ છીએ. તો ભગવાન પહેલી ચીજ આમાં કહે છે કે મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાનો પરમ ભોગતા. આપણે ભોગતા છીએ જ નહીં કોઈ ચીજના, કારણ કે કોઈ ચીજના આપણે પહેલા તો માલિક જ નથી. આપણે માલિક જ ન હોઈએ તો પછી આપણને ભોગવવાનો અધિકાર જ નથી. બધી ચીજના માલિક કોણ છે? તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ છે. તો જે માલિક હોય એને જ ભોગવવાનો અધિકાર હોય. તો એ જ તો અહીંયા ભગવાન કહે છે કે બધી આપણે જે કાંઈ પણ તપસ્યા કે જે કાંઈ પણ આપણે કરીએ છીએ અને બધા જે કાંઈ પણ યજ્ઞો બી કરીએ છીએ એના પણ સ્વામી કોણ છે? ભગવાન આપણને 8મા અધ્યાયમાં પણ બતાવે છે કે બધા યજ્ઞોના સ્વામી તરીકે હું હૃદયમાં બેઠેલો છું. આપણા બધાના સ્વામી ભગવાન પોતે છે, એ જ બધી ચીજના માલિક છે, તો એને જ બધી ચીજ ભોગવવાનો પહેલો અધિકાર છે. બીજી ચીજ ભગવાન શું કહે છે કે સમસ્ત ગ્રહો તથા દેવોના પરમેશ્વર, એટલે કે દેવી દેવતાઓ અને જેટલા પણ ગ્રહો, બ્રહ્માંડો અને બધા જે છે એ બધાથી ભગવાન સર્વોપરી, સર્વોચ્ચ અને સર્વોત્તમ છે. અને આવી રીતે પોતે સર્વોચ્ચ, સર્વોત્તમ અને સર્વોપરી હોવા છતાં પણ ભગવાન શું કહે છે? તેમજ સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર તરીકે જાણે. એટલે કે ભગવાન આપણી સાથે છે, હંમેશા ભગવાન આપણા હિત કરતા છે. આપણે ભગવાનના અંશ છીએ, આપણે ભગવાનના સંતાન છીએ. મા બાપ એના સંતાનનું ક્યારેય બુરું ન ઈચ્છતા હોય, એવી રીતે ભગવાન પણ એના જીવોનું ક્યારેય બુરું નથી ઈચ્છતા.
ભગવાન તો છે ને આપણને બધી સ્વતંત્રતા આપે છે કે જા તારે આવી રીતે કોઈક ઈચ્છા કેળવેલી હતી એ પ્રમાણે હું તને શરીર આપું, આવી રીતે બધું કરું. ભગવાન આપણને કહી શકે કે આપણી બધી ઈચ્છા પૂરી કરવામાં મદદ કરે છે. જ્યાં સુધી આપણે ભૌતિક ઈચ્છામાં પ્રવૃત્ત થયેલા રહેશું ત્યાં સુધી પણ ભગવાન આપણી મદદ કરશે. એમ નહીં કે ચાલો તું તો મારી ઈચ્છા તો પૂરી કરતો નથી, મારા ધામમાં તો તારે રહેવું નથી. આજે જેમ કે આપણે ભગવાનના ધામમાં રહીએ તો આપણે કોઈ દીકરો હોય બાપને કહે કે ભાઈ ચાલો હવે તો હું સ્વતંત્ર થઈ ગયો, હવે મારે જુદું થવું છે, હવે હું મારા ઈચ્છા પ્રમાણે બધું કરી લઈશ, મારામાં કેપેસિટી એટલી થઈ ગઈ છે, મારામાં એટલી લાયકાત થઈ ગઈ છે કે મને તમારા ઉપર હવે ડિપેન્ડન્ટ થવાની જરૂર નથી. બાપ શું કરે? હા ઠીક છે બેટા, જેવી તારી ઈચ્છા. એવી જ રીતે ભગવાન પણ તો આપણને કરે છે ને. આપણે કંઈક ઈચ્છા કેળવીએ છીએ ને ભગવાનથી આપણે જુદા થવું છે, કે છે કે જા જઈને તારી ઈચ્છા પૂરી કર. એમાં પણ ભગવાન પાછા આપણને મદદ કરે છે. એટલે કે ભગવાન આપણા બધાના મિત્ર છે, આપણા બધાના શુભેચ્છક છે. પણ જો આપણે એ ભગવાનને કહેશું કે ના ભાઈ ભગવાન, હું તમારા ધામમાં આવવા માંગુ છું, તમારી ભક્તિ કરવા માંગુ છું, અને એવી રીતે તો ભગવાન કેટલા ખુશ થશે આપણે. હા ચલો હવે એને સંઘર્ષ બી ઓછો કરવો પડશે અને મારા ધામમાં આવશે. એટલા માટે કહે છે કે મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. આપણે એવી રીતે જુદા થવાની આપણે ઈચ્છા કેળવશું અને આપણે વિચારશું કે મને એમાં સુખ અને શાંતિ મળશે, ક્યારેય નથી મળવાની. પણ ઉલટા આપણે જો ભગવાનમાં ઓતપ્રોત થશું આપણે અને ભગવાનને જ આવી રીતે સર્વોપરી સર્વોચ્ચ સર્વોત્તમ માનશું, ભગવાન જ બધી ચીજના માલિક સમજીને, ભગવાન જ બધી ચીજના ભોગતા સમજીને આપણે એમનો આશ્રય લેશું, તો જ આપણને આ સંસારના દુઃખોમાંથી આપણને સુખ અને શાંતિ પ્રાપ્ત થવાની છે. તો આ રીતે ભગવાન આપણને આ 3 ચીજ મહત્વની બતાવે છે. પીસ ફોર્મ્યુલા તરીકે આપણે એને કહીએ છીએ આ શ્લોકને. તો આમ આપણો અહીંયા 5મો અધ્યાય અહીંયા કમ્પ્લીટ થાય છે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ રામ, રામ. હરે રામ, રામ રામ, હરે. શીલા પ્રભુપાદ કી જય. શ્રી દાદા ગોવિંદ. હવે આના સંદર્ભમાં જો કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ પ્રભુજી. જી મુક્તિ માતાજી, હરે કૃષ્ણ. ઘણા દિવસે દેખાણા માતાજી આપ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ રતિલાલ પ્રભુજી. ઓકે. અમિતા માતાજી કોઈ પ્રશ્ન? જી મહેશ પ્રભુજી આપનો હેન્ડ રેઝ છે. હા પ્રભુજી, એક પ્રશ્ન હતો કે હમ. જીવન ચેતનામય જીવ છે બરોબર,